6 ને વાગ્યા હે અટાણે 8 ને મમ્મી દીકરી જો અટાણે રમતુવાળા કરીએ હે ને આહાને પહેરી છે હાડી ને જો મેં તુબાને ક્યાં બાંધી હે ખાટલામાં બાંધી હે તો એ ખાટલો ઢોળીને રોહડામાં ગળી ગઈ જો ખાટલાના પાયામાં એને બાંધી દીધી ને તુબા હે ને કહટ હીખીને તો ક્યાં નીકળે તુબા નાને હાડી પહેરવાનો શોખ જાય કોઈ ની બાની હાડલી હાથમાં આવી ગઈ તો હે ને હું આહાનાને છે ને પિન ભરાઈ દઉં અહીંયા વાત જીનકા હોય તે હાડી પહેરવાનો કેવો શોખ હોય કા હું જિંદગી હતી ને તે કંઈક હે ને મારી મા એમ કે લુગડા હકેલી નાખ તો હાડી હાથમાં આવી જાય પછી હું હે ને હાડલો પહેરી ને ઘરમાં હે ને રમતી જો એમ જ મારી છોકરી એમ જ કરે છે અટાણે મારે જો લુગડા હકલવાના પડ્યા હજી ખુરશીમાં ઢગલો કરીને નાખી દીધા હે પણ હવે આખડી નહીં હકેલાય અહીં જે હું અટાણે અટાણે મારી માં હકલવા દીએ નહીં જોતો ઊંધી પડી એના હાથમાં શું છે ખબર મરચાનું ખોખું જોજો કાશ્મીરી મરચું હું કરવું તારે આનું હે ખાઈ જાય તો ને રોહડામાં તો ખબર નહીં શું હોય જઈએ રમતી હોય ને ઉઠીને સીધી રોહડામાં ભાગે બટેટા ડુંગળી જે હાથમાં આવ્યા જો બટેટા ઢગલો પડ્યો ને ત્યાં રમતી હતી ત્યાં રમતી હાથમાં આવી ગયો ખોખું એના હારીમાં ચટણી નથી ચટણી હોય તો મોઢામાં નાખી દે ને હે એ ચકુના બધું નામ કેવું થઈ જાય તો રોવે એમ રોવે જો આ ખોખું હોય ને સાવી જાય ને પછી મોઢામાં વયું જહે લવ ને મોઢામાં નાખે એટલે હું જટી લઈ ના બેને જો હાડલો વીટો હે હવે કઈએ કાઢે કે ખબર ને તો હવે કાઢવાનું નથી મારે હવે હે ને રાંધવું હોય કેમ કાઢવાનું નથી એટલે આવું હે જો 7:30 8 વાગ્યા હે ને અટાણે ટીવી ને કોઈ જોતું ન ટીવી એમને બિસારી હાલે હે ને મારે હે ને આજ બનાવવાનું હે મચ્છીનું શાક તો જો મેં હે ને રાખી દીધું હે મીઠું અને લીંબુ નાખી અને હલાવીને મૂકી દીધું હે હવે આને ધોઈ ને પછી હું વઘારીને ભાત કરવાના હે અને રોટલી બનાવવાની હે ને દૂધ ગરમ કરવા રાખ્યું હે અને દૂધ ગરમ કરવું હે જો તું બા ઢોળી ગઈ ને પહેલાં તો એને લઈ લઉં હાલો વા ખાટલે હાલો ઘરમાં હાલો રોહડામાં હજી ગળવાની વાર છે તમારે ઊભી થઈ ગયો ટેકો દીધા ભેગી એમાં દુબાલો તો ઊભો થઈ ગયો ટેકો લીધા ભેગો હમણાં બેગી થી એમ કરે હું ઠામું ટકવા જાવ ને તો કહરતી ઠામનો અવાજ આવે ને એમ ખબર પડે ને કે મમ્મી બહાર ગઈ છે તો ન્યા છે આવે પાણીમાં પછી મને હે ને વિચાર આવ્યો ઘાલીને હે ને બાંધી દો હવે જો તું બા ટોપી આ ને તું બા ટોપી જોઈએ તો અહીંથી દેખાતું ન તો એનું ધ્યાન ખોખામાં જ છે જોઈ લે જો મમ્મી દીકરી આવા કરી અમે ધીંગાણા તમે બધા શું કરો હો આ તો જો જરાય ટાઈટ ને ટાઈટ જેવું જરાય એટલે જરાય માનને કે ચમકારો નથી નકર બે દી જાય તો હું સ્વેટર પહેરીને ફરતી હતી પણ આજ કંઈ છે નહીં બધું જો આહાનાને તુબાને હે ને મેં આહાનાને કામ આહાનાને તુબાને બે મિક્સ મસાલો થઈ જાય તુબાને મોજા ને ટોપીને પહેરાવી દીધા હે મેં છોકરાઓને હે ને ટાઈટ વહેલી લાગે ને મેં પાછી આ લાદીમાં ઘહરતી હોય ને એ લાદી પાછી ઠરે આપણે હંજવાડીને પોતાને કર્યા હોય એટલે પછી એને તો હું ટોપીને મોજાને પહેરાવી દઉં એ ચકુ ના ચટણી ખાવી ચટણી ટીવી જોવે જો છોટી ગઈ તુબા એ મારી તુબાલાની તો હાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં રાંધવાની કંઈક તૈયારી કરો રોટલી કરી નાખો અને ભાત કરી નાખવાનું હોય એમાં રોટલી તુબામાં રોટલી કરવા ન દે રોટલી આડી હે ને લઈને બેહીને તો લોટ ને વેણું ને પાટલો ને બધું લઈ લઈએ તો મેં એને હુરાવી દીધી હતી તો હુરાવીને ઘરમાં અમે લહણ ને આદુ રજી ફોલીને ખાંડી લીધા ને તો ઉઠી ગઈ અવાજ આવ્યો ને એમાં તો જો હવે ઉભે છે તો 12 વાગે ત્યાં સુધી રમીએ તો હવે હે ને હું રોટલી કરી નાખું ને પછી આપણે હે ને આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ તાવડી આવજો તો જો મેં ભાત નાખી દીધા હે અને હવે બનાવું હું રોટલી ને બાજુ અમારી એથી રમે હું તમને દેખાડું જો બટેટા હાથમાં આવી ગયા ને અમારા પગ મેરે હે ને રેમા કરીએ ને હે ને થોડી વાર રમીએ ને તો હું છે ને ફટાફટ રોટલી છે ને વણી નાખું નકર પાછી આવી રોહે એક મારો મોબાઈલ નથી રહેતો પકાવવો પડે ચાલો હું છે ને રોટલી કરી નાખું
લસણ ને આદુ ને ચટણી ને હળદર નાખીને મસાલો કરી લીધો એમ આ ધાણા ભાજી ને આ ઝીણી ડુંગળી સુધારી છે ને આના માટે હે ને બે એટલે શું કહેવાય એ તીખું ન ખાય મોરું ખાય એના હાટું હે ને 2 બટકા મેં તળ્યા છે તો હવે તરાઈ જાય હળદર ને મીઠું નાખીને ખાલી તેલમાં હે ને તળી નાખ્યા હે ને જો ઊભી છે ખાવી હતી ને કોલિયામાં મેમ ને હવે આ તેલ છે ને થોડું કાઢી વધારે તેલ નાખ્યું હતું તેલ કાઢીને પછી એમાં પાછી ને ડુંગળી નાખીને શાક વઘારવાનું જો રોટલી કરી નાખી છે ને આમાં મૂક્યા છે ભાત ને અહીંયા જો આપણો મસાલો પાકી ગયો છે પાણી નાખી દીધું છે આપણે એમાં નાખી દીધું શાક બેન જો પાછા ચડી જાય કાખમાં તો હવે હું એને હે ને ખવડાવી લઉં થઈ જાય ભીખીને મમ ખાવું હોય કા બેન મમ ખાવું હોય ને ચાલો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જો તમને ગમ્યું હોય તો મારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો બસ આપણે મળીશું એક કાલે નવા બ્લોગમાં ગુડ નાઇટ.